વાવ તાલુકાના તળાવથી ઉમેદપુરાને જોડતો કાચો માર્ગ પાકો રોડ બનાવવા સ્થાનિક લોકોની માંગણી. સ્થાનિક લોકોએ અનેક વખત તંત્ર સમક્ષ નવો રોડ બનાવવા રજૂઆત કરી. 150થી પણ વધારે પરિવારો આ કાચા રસ્તામાં વસવાટ કરતા હોવાથી પડી રહે છે અનેક મુશ્કેલીઓ. વાવ તાલુકાના તળાવથી ઉમેદપુરાને જોડતા 3 કિલોમીટરના કાચા માર્ગનું ડામર રોડ બનાવવાની સ્થાનિક લોકોની વર્ષોથી માંગ કરી રહ્યા છે ત્યારે અનેક રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી સ્થાનિક તંત્રના પેટનું પાણી પણ હલતું નથી ત્યારે મુખ્ય રસ્તો કાચો હોવાથી 150થી પણ વધારે ખેડૂત પરિવારો ખેતરોમાં વસવાટ કરતા હોવાથી 108 જેવું ઇમરજન્સી વાહન પણ અહીંથી પસાર થતું નથી. દર્દીને પણ ઝડપી સારવાર મળતી નથી ત્યારે સ્થાનિક લોકોએ સત્વરે આ રોડ પાકો રોડ બને એવી માંગણી કરી છે. બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારને એકબીજા ગામડાઓનું અંતર ટૂંકું થાય અને કનેક્ટિવિટી વધે એ માટે દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રોડ રસ્તાઓ બને છે ત્યારે સ્થાનિક નેતાગીરીઓ નબળી હોય કે પ્રજાના સેવકો ઉપર સુધી રજૂઆત નહીં કરી શકવાના કારણે અંતે લોકપ્રતિનિધિઓ સ્થાનિક લોકોની સમસ્યાનો હલ કરવામાં ક્યાંક ને ક્યાંક ઉણા અવતર્યા હોય તેમ વર્ષોથી વાવ તાલુકાના તળાવથી ઉમેદપુરાને જોડતા રોડની માંગણી સરકાર સુધી કરવામાં પણ કચાશ રાખવામાં આવી રહી હોય ચર્ચાસ્પદ બન્યું છે. રિપોર્ટ ધર્મેશ જોશી, થરાદ, બનાસકાંઠા. ઉમેદપુરાથી તળાવ પાકો રસ્તો બને તે માટેની અમે રજૂઆત કરીએ છીએ. અહીં 150 ઘર આવેલા છે. બાળકોને શાળાએ જવા માટે ખૂબ તકલીફ પડે છે અને આરોગ્યને અહીં તળાવની અંદર આરોગ્ય કેન્દ્ર આવેલું છે ત્યાં ડિલિવરી માટે બીજે ખૂબ તકલીફ પડે છે જવા માટે લોકોને. તે માટે આ ડામર રોડ બને એની અમે રજૂઆત કરીએ છીએ.